બાપના દીકરા અમારે ગઢિયા પરિવાર અને જે આ પાવન ધરતી માં ભગવતી જ્યારે આ જગ્યામાંથી આજે મારા દાદા બાપુજીની દેવી મારી કોંઢની કંસારીઓની દેવી મારી રાતની ભેળના રાણીની દેવી ખાંડિયા કુવાના રાવની દેવી મિત્રો મારી કોઈના ઢમાણાના રાવની દેવી હે મારા દાદા ભાણમલના ભગવા બેખની દેવી માં 85ની જગ્યામાંથી આજે સોનાવરણો સુરત માએ ગરવા જેવું ધામ રસાવી મારી વિષ મુજાડી મારી માવી હો મારી માં વિષુ ગુજારી માવી હો માં મોમોઈ માં રણીની દેવી મારી માં ખોડિયાર માં બહુચરાજી માં મેરણી માં જ્યારે વરતિયાનો હવાપાલીનો તાવો અને વસ્તીના ભાવની 1 રૂપિયાની ગુગળી 1 રૂપિયાનું તેલ મારા દાદા બાપુજીની દેવી જમવા ઉતરી છે મિત્રો પણ એમાં કોઈ પણ જગ્યામાં છે કોક વડવા કોક ડોહલિયા એનું પુણ્ય વાવી ગયા છે ને આ એનું પુણ્ય ઉલટું છે ભાઈ અહીંયા 85ની જગ્યા ગુણ બનાણ જોવો તો મને જીવણ બાબાનો માંડેલ પીંડલો અને અત્યારે તો માઈએ 52 વીઘાનો બગીચો ધારાગર વાળી માઈએ 500 પાઘડીઓ રસાવી દીધી છે ભાઈ પણ એમાં અમારે જીવણ બાબા કલા બાબા અને અમારે મગન બાબા અને જેમના દીકરા અમારે ધીરુભાઈ અને જેના 4 પહોળા આ જગ્યા માથે મા ભગવતીને જ્યારે હવાભાઈની ગુગળી હોમવા બેઠા હોય ભાવથી પ્રેમથી કારણ કે આજે તો એક ભાઈઓના ભાવનો મેળો છે બહુ કઈ નાય તેડું છે નહીં એટલે બધા ભાઈઓ ભેગા મળી માતાજીની પાસે આનંદ કરવાનો છે પણ સૌ પ્રથમ જોરદાર માતાજીનો એક જય જયકાર કરો બોલીએ દાદા બાપુજીની દેવી વિહોતમા રણુકરી માં મેલડી માં સર્વે ગઈ ઢાવનાના અને કલમવારી મારા બાપ દેવજીની દેવી હા એમનો પણ ભાવથી જય જયકાર કરી બોલે કલમવારી માં સર્વે મારી નાચની દેવીઓની બોલે આ ભૂમિના રખા દાદા
આખા દાદા સારભયુમાં ખીજડીયાવાળી મેરણીમાં બોલ્યો વેલાવાળી મેરણીમાં શ્રી કેલમાં બોલ્યો શ્રી ધોરાવાળી મેરણીમાં બે 5 મિનિટ સમજો એક માતાજીની નાની એવી આરતી લઈ લે પછી આપણે માતાજીના દર્શન કરી કારણ કે ઘરનો ડાયરો સાહેબ કઈ બહુ ઉતાવળ કર્યા જેવું છે ને જગદંબા માતુ જોગણી મારી જપીએ તિહારો જા અખંડ તમારા દીવા મળે મારી પ્રગટ સો 85 ગામે તુયા પોયા મારી તમારા મંદિરે ધમકે કુકળી જાદુ નરનારી તમને નમન કરે માતાજી મારી નમે છે મોટા મોટા ભૂ દુખારણી કરણી કુળદેવી કરને સહાય ગાયર મારી પરગટ માંસ ભુજા મારી હોત પૂજા મારી પરગટ માં કલિયાવારી પૂજા હે કંકુડા ઢોળા હે કંકુડા ઢોળા માના પગલા એની લેવાને
ઉતારું આરતીમાં ઉતારું. શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી મતી આપજો. પણ ભૂલિયા અગસર માડી બતાવજો. ઓ મારી તમારા દિન રાત મને દુનિયાના એ ધ્યાનમાં એ મારો હારેલ પાનિયાનો હિસાબી મારા દાદા બાપુજી એ દુબળી વસ્તી એકલ પાણી છે મળે પણ એથી આ જગ્યામાંથી બોલી હતી. લે મારા ધીરિયા મારા અશોકિયા બેટા મારી વસ્તીની કીધી હું બાપુજીની દેવી કરી દઉં અને કદાચ તારી વસ્તુની માલિકા દુઃખ પડ્યું હોય હું બાપુની દેવી હેરી લઉં. પણ મારા દીકરા જોઈજી હો મેરી બોલીજો મેરી બાપુની દેવી બોલીજો મેરી બોલી મારા દીકરા એક દિના સસરાઈ લાઈ હમણે હિરિયાના પહોળાનો સર્જન ડોક્ટર બની ગઈ હતી. અને ના કેન્સર જેવા રોગ મારા બાપ બાપુની દીવીએ મટાડ્યા હતા. આમળે ગરીબ હોય ને ગરીબની ગણતરી દેવી કરે ભાઈ. ગરીબની ગણતરી જગત નો કરે. એ દુબળા હોય ને મારા બાપ બાપુજીની દેવીને વાલા છે. પણ મારી વસ્તી મને ગરીબી બતાવજો મને બાપુજીની દેવીને. હમણે
બડી ધામ રસાયું છે ધામ હો. બાવનગઢનો નેજો મારા બાપ બાપુજીની દેવી તે ચડાવ્યો છે. પણ મારી વસ્તી મારી બાપુજીની દેવીની ઓળખાણ રાખીને હાલો. મારી વસ્તી માથે આંગળી સીધે અને જો તલવારનો વેરો નો લઈ આવું ને તેની મને બાપુજીની દેવીને મને રણની દેવીને મને ખોઈ પડી જાય. કોઈ લાગ્યો લાગ માંડે, કોઈ જાદુગરો કોઈ વૈદાગરો આવે અને જેમ રૂપલા માંડ્યા એ વાદ માંડ્યો તો કોઈ ઢીલી જગ્યા માથે એ મારી વસ્તી સામે કોઈ વાદ માંડે અને મને મેરડીને મને ટપોરો મારે. કદી મારી ગણવટું નાખે હિસાબ કર્યો તો હમણે અને મિત્રો પછી પગે લાગી નીચે બેસી જઈજો, કારણ કે ઓલા શૂટિંગ વાળાઓને કંઈક ધોળતા હોય તો એનો એને કંઈક સીન લેવાની મજા આવે. પછી કેસર જો હો તો પછી તમારા વાહન દેખાય એવું થાય. મરા દાદા દેવજી મારા બાપ મારી હાસા લેખુની લખનારી એ બાબરમાનાનો ચોપડો તારા હાથમાં છે હો. જગ્યામાં તમારા અવસરિયા મેં દેવજીની દેવીએ જ્યાં લેખ લખી દીધો હોય અને મારી દેવજીની દેવીની જ્યાં કલમ પડતી હોય અને આ દીરીઓ દુનિયાના પહોળા કદાચ મારા સીધેલા કેડે હાઈલાવે બેઠા અને જુગ જાય જુગનો પાયો જાય અને આ જગ્યા માથે જો બોલીને બીજો બોલ માંડું અને બાપુજીની દેવીને જો હારા તન કરી દો એ કાંડેથી જો કહવા દઉં ને તેની મને દેવજીની દેવીને મને ખોટ લાગી જાય મારી જાન. કલમમાં ખોટ પડવા દેતી કલમમાં ખોટ પડવા
વિશ્વાસી છે જોઈ લો શેતાવતી નહીં વિશ્વાસી છે શેતાવતી हमने खोज खाती नहीं खोज खाती नहीं मेरा बाप दिवजी हमने એકલ ઝાડવું છે એકલ તારા માથે ઓરતો રાખીને બેઠા છે મળી કદી કુજડી ધોયા રાખડો લેને મળી અરે ઔષધિના પહોળા રાહ બેઠા છે પણ બેટે મારી વસ્તી મારી કીધી કરે મારી દેવજીની દેવીની કીધી કરે અને જો નબળું પાણી રીવી જો છોડી અને જો બે ઘડી જો આગી આવ અને મારી વસ્તીની જો માયા મેલી અને બેટા જો વેગરી જાવ ને સાંભળે હવાયું